नमस्कार विद्यार्थी मित्रों, नीलकंठ विद्यापीठ तळाजा में आप सबनो हार्दिक स्वागत है। आज आपणे धोरण 9 10 ने 11 12 साइंस ने अंदर काम लागे तेव बेसिक केमिस्ट्री भणवानो छे। अत्यारे आपणे धोरण 11 साइंस ने अंदर परमाणु बंधारण शुरू छे, पण धोरण 9 ने अंदर तमे परमाणु बंधारण भणीने आव्या छो। धोरण 8 ने अंदर ते परमाणु बंधारण ने लगता टॉपिक आवे छे, धोरણ 9 માં તે તમારે આવે છે અને ધોરણ 10 ની અંદર તેની ઉપયોગીતાઓ આવે છે। હવે ઘણા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન છે કે આજે અમને 1 થી 20 તત્વોના નામ પણ આવડતા નથી, તો પરમાણુ બંધારણ કઈ રીતે સમજી શકે? દેખીતું એવું છે કે તમે 1 થી 20 તત્વો ભલે તમને ન આવડતા હોય, પરમાણુ બંધારણ ભણતા જાઓ પછી તમને તો આવડવાનું છે। પણ અત્યારે જે ધોરણ 11 સાયન્સ ની અંદર પરમાણુ બંધારણની અંદર વિદ્યુત ચુંબકીય વિકિરણ વાળો ટોપિક શરૂ કરેલો છે આપણે, અને પરમાણુ બંધારણની અંદર હજી તમને અમુક વિદ્યાર્થીઓને બેઝિક બાબતોનો ખ્યાલ નથી, તો પહેલા બેઝિક બાબત સમજી લઈ અને પછી આગળ પરમાણુ બંધારણ ચલાવી। તો પરમાણુ બંધારણ તમારા વિદ્યાર્થી મિત્રો જે બાબત અમુક ખૂબ એટલે ખૂબ રસાયણ વિજ્ઞાનની અંદર કામમાં લાગે તેવી છે કે ભાઈ પરમાણુ, તો પરમાણુનું વિભાજન બે રીતે થઈ શકે, પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ। પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ, પરમાણુ કેન્દ્રમાં ધનભારિત પ્રોટોન, પરમાણુ કેન્દ્રની અંદર ધનભારિત પ્રોટોન અને તટસ્થ ન્યુટ્રોન આવેલા છે। ધનભારિત પ્રોટોન અને તટસ્થ શું આવેલા છે? ન્યુટ્રોન। પરમાણુ કેન્દ્રની આસપાસ વર્તુળાકાર માર્ગ, પરમાણુ કેન્દ્રની આસપાસનો વર્તુળાકાર માર્ગ કે જ્યાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે, આ માર્ગને કક્ષા કહેવાય। આ માર્ગને શું કહેવાય? કક્ષા। આ કક્ષાની અંદર ઋણભારિત ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે, ઋણભારિત ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે। પરમાણુનું વિભાજન બે રીતથી થાય, પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ। પરમાણુ કેન્દ્રમાં શું આવેલું હોય? તો કે પ્રોટોન, ધનભારિત પ્રોટોન અને તટસ્થ ન્યુટ્રોન આવેલા હોય। પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ કેવો છે? તો કે વર્તુળાકાર માર્ગ કે જ્યાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે। આ વર્તુળાકાર માર્ગને શું કહેવાય? તો કે કક્ષા કહે છે। હવે પ્રોટોન અને ન્યુટ્રોન ક્યાં આવેલા છે? તો કે પરમાણુ કેન્દ્રમાં, પ્રોટોન અને ન્યુટ્રોન પરમાણુ કેન્દ્રમાં આવેલા છે। આનું સંયુક્ત નામ છે ન્યુક્લિયોન। આ બંનેનું સંયુક્ત નામ શું છે? ન્યુક્લિયોન। આ ન્યુક્લિયોનના નામથી ઓળખવામાં આવે છે, ન્યુક્લિયોન એટલે પ્રોટોન અને ન્યુટ્રોન। પછી બીજી બાબત કે પરમાણુ કેન્દ્રની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા છે, આની ઉપરથી આપણે બી વ્યાખ્યા, પરમાણુ ક્રમાંક અને પરમાણુ ભારણ। પરમાણુ ક્રમાંક કોને કહેવાય? તો કે તત્વના પરમાણુ કેન્દ્રમાં રહેલા, તત્વના પરમાણુ કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને તે તત્વનો પરમાણુ ક્રમાંક કહે। અને પરમાણુ ભારણની આપણે વ્યાખ્યા આપેલી છે કે પરમાણુ કેન્દ્રમાં રહેલા, પરમાણુ કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાના સરવાળાને, પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાના સરવાળાને તે તત્વનો પરમાણુ ભારાંક અથવા તો પરમાણુ દળાંક અથવા તો પરમાણુ દળ કહે છે। આવી બેઝિક બાબતો આપણે પરમાણુ બંધારણની અંદર જે રનિંગ ચેપ્ટર છે એની અંદર આપણે પરમાણુ ક્રમાંક અને પરમાણુ ભારાંકની વ્યાખ્યા આપણે આપેલી છે। તો પરમાણુનું વિભાજન પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ। હવે પરમાણુ, પરમાણુ કેન્દ્રની અંદર શું આવેલા છે? તો કે પ્રોટોન અને ન્યુટ્રોન। શું આવેલું છે? પ્રોટોન અને ન્યુટ્રોન। પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ કે જ્યાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે, આ માર્ગ કેવો છે? તો કે વર્તુળાકાર માર્ગ। આની આસપાસ અત્યારે આપણે સમજવા માટે ચાર શક્તિ સ્તરો આવેલા છે, જે ઇલેક્ટ્રોન જ્યાં ભ્રમણ કરે એને શક્તિ સ્તર કહેવાય।
436 ધરાવેલા છે, અંદરનો ભાગ છે અને પરમાણુ કેન્દ્ર કહેવાય, પરમાણુ કેન્દ્ર કે જ્યાં પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા છે, જ્યાં પ્રોટોન અને ન્યુટ્રોન પરમાણુ કેન્દ્રની આસપાસનો પહેલો શક્તિ સ્તર અને પ્રથમ શક્તિ સ્તર અથવા તો પ્રથમ ઉર્જા સ્તર કહેવાય, પ્રથમ શક્તિ સ્તર અથવા તો પ્રથમ ઉર્જા સ્તર. બીજો ભાગ અને દ્વિતીય શક્તિ સ્તર અથવા તો દ્વિતીય ઉર્જા સ્તર. ત્રીજો ભાગ તૃતીય શક્તિ સ્તર અથવા તો તૃતીય ઉર્જા સ્તર. ને આ ચોથો ભાગ, ચોથી કક્ષા, ચતુર્થ ઉર્જા સ્તર અથવા તો ચતુર્થ શક્તિ સ્તર કહે છે. પ્રથમ શક્તિ સ્તર, દ્વિતીય શક્તિ સ્તર, તૃતીય શક્તિ સ્તર અને ચતુર્થ શક્તિ સ્તર. પ્રથમ શક્તિ સ્તર ને કે પેલી કક્ષાને શું કહેવાય તો કે કક્ષા. દ્વિતીય કક્ષાને શું કહેવાય તો કે એ. તૃતીય શક્તિ કક્ષાને શું કહેવાય તો કે એન. અને ચતુર્થ શક્તિ કક્ષાને શું કહેવાય તો કે એન. પ્રથમ શક્તિ સ્તર એટલે એન બરાબર એક. પ્રથમ શક્તિ સ્તર એટલે શું આવે તો કે એન બરાબર એક. એન બરાબર એક એટલે પ્રથમ શક્તિ સ્તર અથવા તો પહેલી કક્ષા. પહેલી કક્ષા એટલે કઈ કક્ષા કહેવાય તો કે કે કક્ષા. એન બરાબર બે એટલે કે દ્વિતીય શક્તિ સ્તર. દ્વિતીય શક્તિ સ્તર એટલે કે કઈ કક્ષા તો કે એલ કક્ષા. એન બરાબર ત્રણ. એન બરાબર ત્રણ એટલે તૃતીય શક્તિ સ્તર. તૃતીય શક્તિ સ્તર એટલે ત્રીજી કક્ષા. ત્રીજી કક્ષા એટલે કઈ છે તો કે એમ કક્ષા. અને એન બરાબર ચાર એટલે ચતુર્થ શક્તિ સ્તર. ચતુર્થ શક્તિ સ્તર એટલે કેટલામી કક્ષા? ચોથી કક્ષા. કઈ કક્ષા છે તો કે એન કક્ષા. તો આ કક્ષાની અંદર કક્ષા કેવો છે તો કે વર્તુળાકાર માર્ગ છે. આ વર્તુળાકાર માર્ગમાં શું આવેલું તો કે ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હોય. તો ચાર કક્ષા છે કે એલ એમ અને એન. કે એલ એમ અને એન તમારા 11 સાયન્સ ની અંદર ત્યાં ચાર કક્ષાઓ વિશે ભણવાનું છે. પણ તમે 9મા ધોરણની અંદર આવો ભણીને આવેલા છો વિજ્ઞાન ની અંદર કે પ્રથમ શક્તિ સ્તર, દ્વિતીય શક્તિ સ્તર, તૃતીય શક્તિ સ્તર અને સતત શક્તિ સ્તર. આને આધારે આપણે 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના લખવાની છે અને 1 થી 20 તત્વો આપણે સમજવાના છે. ફરીથી કે પરમાણુ, પરમાણુનું વિભાજન બે રીતે થાય, પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ. પરમાણુ કેન્દ્રની અંદર શું આવેલા છે તો કે પરમાણુ કેન્દ્રની અંદર ધનભારિત પ્રોટોન અને તટસ્થ ન્યુટ્રોન આવેલા હોય. પ્રોટોન અને ન્યુટ્રોનના સંયુક્ત નામને કયા નામથી ઓળખવામાં આવે તો કે ન્યુક્લિયોનના નામથી ઓળખવામાં આવે. પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ કેવો છે તો કે વર્તુળાકાર માર્ગ કે જ્યાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતા હોય. આ વર્તુળાકાર માર્ગને શું કહે તો કે કક્ષા કહે છે. તો કે પરમાણુ કેન્દ્રની આસપાસ કેટલી કક્ષાઓ આવેલી તો પરમાણુ કેન્દ્રની આસપાસ ચાર કક્ષાઓ આવેલી હોય અથવા તો ચાર શક્તિ સ્તર આવેલા હોય અથવા તો ચાર ઉર્જા સ્તર આવેલા હોય. આપણે અત્યારે 11 સાયન્સ પૂરતો રાખવાનું છે કે એન બરાબર એક એટલે પ્રથમ શક્તિ સ્તર. પ્રથમ શક્તિ સ્તર એટલે કે કઈ કક્ષા તો કે કે કક્ષા. એન બરાબર બે એટલે દ્વિતીય શક્તિ સ્તર. દ્વિતીય શક્તિ સ્તર એટલે કઈ કક્ષા તો કે એલ કક્ષા. એન બરાબર ત્રણ એટલે તૃતીય શક્તિ સ્તર. તૃતીય શક્તિ સ્તર એટલે કઈ કક્ષા તો કે એમ કક્ષા. એન બરાબર ચાર એટલે કઈ તો કે ચતુર્થ શક્તિ સ્તર. ચતુર્થ શક્તિ સ્તર એટલે કઈ કક્ષા તો કે એન કક્ષા. આ ચાર કક્ષાઓ અને ચાર કક્ષાઓમાં જુદી જુદી સંખ્યાઓમાં ઇલેક્ટ્રોન આવેલા હોય. કે પહેલા શક્તિ સ્તર ની અંદર અમુક ઇલેક્ટ્રોન સમાતો હોય, પછી દ્વિતીય શક્તિ સ્તર, પછી તૃતીય શક્તિ સ્તર અને પછી ચતુર્થ શક્તિ સ્તર. હવે કેવી રીતે ઇલેક્ટ્રોન સમાયેલા હોય એ આપણે જોઈએ. હવે આપણે ચાર શક્તિ સ્તરો જોઈએ. હવે પહેલી બાબત આપણે જોવાની છે કે કક્ષા. કક્ષાની અંદર કક્ષકો આવેલી હોય. આપણે કક્ષા કઈ ભણ્યા તો કે કક્ષા ચાર ગણ્યા. કઈ કઈ તો કે પેલી કક્ષા કે, બીજી એલ, એમ અને એન. કઈ રીતે ખબર પડે તો કે એન બરાબર એક મૂલ્ય હોય એટલે કે કક્ષા હોય. એન બરાબર બે હોય તો એમ કક્ષા હોય. એન બરાબર ત્રણ હોય, સોરી એન બરાબર બે હોય એટલે એલ હોય. એન બરાબર ત્રણ હોય એટલે એમ હોય. અને એન બરાબર ચાર હોય. કક્ષાની અંદર
કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર હું છે 2n સ્ક્વેર એ નહી તમને n નું મૂલ્ય આપેલું છે n બરાબર 1 અને n બરાબર 2 n બરાબર 3 અને n બરાબર 4 2n સ્ક્વેર આ n નું મૂલ્ય કેટલું છે તો 1 2 1 નો વર્ગ n નું મૂલ્ય કેટલું છે 1 2 n ની જગ્યાએ 1 મૂકાય 1 નો વર્ગ કેટલો આવશે 1 1 2 એટલે 2 આની માટે જોઈએ n બરાબર કેટલા છે તો કે 2 2 ગુણ્યા 2 નો વર્ગ 2 નો વર્ગ કેટલો થાય 4 4 ગુણ્યા 2 કેટલા થશે 8 અહીં આપણે જોયું n બરાબર 3 n નું મૂલ્ય કેટલું છે 3 n ની કિંમત મૂકી 3 નો વર્ગ 3 નો વર્ગ કેટલો થાય તો કે 9 9 ગુણ્યા 2 એટલે 9 2 કેટલા થાય 18 n બરાબર 4 n બરાબર 4 આ n ની કિંમત મૂકી 2 ગુણ્યા 4 નો વર્ગ 4 નો વર્ગ કેટલો થશે તો કે 16 16 2 તો તમને પૂછે કે કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 l માં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે l ની અંદર 8 સમાય m માં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે m ની અંદર 18 ઇલેક્ટ્રોન સમાય n માં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે n ની અંદર 32 ઇલેક્ટ્રોન સમાય આપણને પૂછે તમને ક્વેશ્ચન આવી રીતે આપે સમજો કે n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો અહીં આપણે કેવી રીતે ગણતરી કરવાની છે તો ઇલેક્ટ્રોનની સંખ્યા કેમાં કક્ષામાં તેનું સૂત્ર શું છે તો કે 2n સ્ક્વેર કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા આનું સૂત્ર શું છે તો કે 2n સ્ક્વેર હવે n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2n નો વર્ગ n નું મૂલ્ય કેટલું આપેલું છે તો કે 3 3 નો વર્ગ 3 નો વર્ગ કેટલો થાય 9 9 2 18 n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષામાં 18 ઇલેક્ટ્રોન સમાય હવે અહીં આ તમને એવો ક્વેશ્ચન પૂછે કે n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષા કઈ તો કે n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષા m હજી આની અંદર એવો ક્વેશ્ચન તમને આવી રીતે ક્વેશ્ચન આપે કે l કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય l કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય l કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે l કક્ષા માટે પહેલા તો n નું મૂલ્ય કેટલું થાય તો કે n નું મૂલ્ય 2 થાય l કક્ષા માટે n નું મૂલ્ય કેટલું થાય તો કે 2 અહીં આપણે ભણી ગયા કે n બરાબર 2 એટલે l ઇલેક્ટ્રોનની સંખ્યા પણ ઇલેક્ટ્રોનની સંખ્યા પૂછી તો ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર આપણી પાસે શું છે તો કે ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર છે 2n સ્ક્વેર ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર શું છે 2n સ્ક્વેર 2 ગુણ્યા n નું મૂલ્ય કેટલું છે 2 2 નો વર્ગ 2 નો વર્ગ કેટલો થાય 4 4 2 8 l કક્ષામાં 8 ઇલેક્ટ્રોન સમાય એ તો આપણે અહીં જોઈ લીધું આપણે ગોખવાનું નથી આપણે આ મૂલ્ય ખબર હોવું જોઈએ કે n બરાબર એટલે 1 એટલે કે કક્ષા n બરાબર 2 એટલે l n બરાબર 3 એટલે m n બરાબર 4 એટલે n હવે આવા નવા ક્વેશ્ચનો તમને જુદી જુદી રીતથી પૂછે કે ધારો કે n કક્ષા માં કેટલા ઇલેક્ટ્રોન સમાય આવો ક્વેશ્ચન આપણે આવે કે n કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો પહેલા n કક્ષા માટે સ્મોલ n નું મૂલ્ય ખબર હોવું જોઈએ તો કે સ્મોલ n નું મૂલ્ય કેટલું છે 4 આપેલો બીજું ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર આપણને ખબર હોવું જોઈએ કે કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર શું છે 2n સ્ક્વેર n નું મૂલ્ય કેટલું મળ્યું તો કે આપણને 4 4 નો વર્ગ 4 નો વર્ગ કેટલો થાય 16 16 2 32 32 ઇલેક્ટ્રોન સમાય હવે આને આ ક્વેશ્ચન ની અંદર ફેરફાર કરી કદાચ આવો આપે n બરાબર 3 મૂલ્ય ધરાવતી કક્ષા કઈ છે અને તેમાં કેટલા ઇલેક્ટ્રોન સમાય
तो पहला तो n बराबर 3 मूल्य धरावती कक्षा कैसी आपने बात करवानी छे, तो कि n बराबर 3 मूल्य धरावती कक्षा से m, कक्षा कैसी m, कक्षा में इलेक्ट्रॉन की संख्या, तो कि इलेक्ट्रॉन की संख्या का सूत्र आपके पास है मुझे, तो कि इलेक्ट्रॉन की संख्या का सूत्र से 2m स्क्वायर, n નું મૂલ્ય તમને કેટલું આપેલું છે, તો કે 3, 2 * 3 નો વર્ગ, 3 નો વર્ગ કેટલો થાય 9, 9 2 18, તો 18 ઇલેક્ટ્રોન સમાય। तो આવા ક્વેશ્ચનો આપણે અપેક્ષા રાખી શકીએ કે આવા ક્વેશ્ચનો આપણને પૂછે, આવા નીટની એક્ઝામ ની અંદર તે પૂછાઈ ગયેલું છે, લાસ્ટ ટાઈમ એવો ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે 2018 ની નીટની અંદર કે n = 4 મૂલ્ય ધરાવતી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય, તો n = 4 મૂલ્ય ધરાવતી કક્ષાની અંદર કેટલા ઇલેક્ટ્રોન સમાય, તો કે n = 4 ઇલેક્ટ્રોનની સંખ્યાનું સૂત્ર શું છે, તો કે 2n² n² પ્રમાણે કેટલા ઇલેક્ટ્રોન સમાય, તો કે 32 ઇલેક્ટ્રોન સમાય। तो विद्यार्थी मित्रों आ बेसिक माहिती आ તમે ધોરણ 9 ની અંદર ના પરમાણુ બંધારણ ની અંદર તમે આવું બધું ભણી આવો છો, પણ કદાચ ને ધોરણ 9 ને એટલું બધું તમે સિરિયસ ન લીધું હોય તો તે આ વસ્તુ સમજવાની જરૂરિયાત છે। તમારે આના ચેપ્ટર ની અંદર અત્યારે આપણે જે 11 સાયન્સ ની અંદર પરમાણુ બંધારણ ભણી રહ્યા છે એ ચેપ્ટર ની અંદર કે આ બધી બાબતો ભણવાની છે, પણ એ પહેલા પરમાણુ બંધારણ કેવી રીતે આપ્યું એની અભિધારણા બોહર ની અભિધારણા આપણે ભણવાની છે, આઇન્સ્ટાઈન ની શું વાત કરી, પ્લાન્કે શું વાત કરી, એ બધી બાબતો આપણે ભણવાની છે, પણ આ બાબતો તે ખૂબ એટલે ખૂબ મહત્વની છે, ખૂબ એટલે ખૂબ સમજવા જેવી બાબત છે। આવો તમને થોડુંક જો નવમાં નું વિજ્ઞાન ખ્યાલ હશે તો તમે 11 12 સાયન્સ નું પરમાણુ બંધારણ ખૂબ એટલે ખૂબ સારી રીતે તમે સમજી શકશો। તો આપણે કક્ષા કઈ કક્ષા કે એલ એમ અને એન k માટે n નું મૂલ્ય 1, l માટે 2, k માટે 3 અને n માટે 4, અને અંદર ઇલેક્ટ્રોન ની સંખ્યા, તો કે કક્ષામાં ઇલેક્ટ્રોન ની સંખ્યાનું સૂત્ર શું છે, તો કે 2n² પ્રમાણે આપણે ખબર પડી ગઈ કે આપણે ચાર કક્ષા યાદ રાખવાની છે, k, l, m અને n। અત્યારે તમારે બીજી કોઈ વધારાની કક્ષાઓ વિશે કંઈ ભણવાની જરૂરિયાત ઊભી થતી નથી કે કોઈ બીજું કંઈ સમજવાનું નથી, આપણને ખ્યાલ હોવો જોઈએ કે પરમાણુ બંધારણ પરમાણુ કેન્દ્રની આસપાસ ચાર શક્તિ સ્તરો આવેલા છે, પહેલું શક્તિ સ્તર, બીજું શક્તિ સ્તર, તૃતીય અને ચતુર્થ શક્તિ સ્તર। પહેલા શક્તિ સ્તર ને કે કક્ષા કહેવાય, બીજી ની એલ કહેવાય, ત્રીજી ની એમ કહેવાય અને ચોથી ની એન કહેવાય। આ શક્તિ સ્તર આમાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતા હોય, કે ની અંદર 2 ઇલેક્ટ્રોન સમાય, એમ ની અંદર 8 ઇલેક્ટ્રોન સમાય, એમ ની અંદર 18 ઇલેક્ટ્રોન સમાય અને એન ની અંદર 32 ઇલેક્ટ્રોન સમાય। આવો આપણે યાદ રાખવાનું છે અને સમજવાનું છે, ગોખવાનું નથી। હવે આપણે 1 થી 20 તત્વોની રચના જોઈએ। વિદ્યાર્થી મિત્રો આપણે 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના જોવાની છે। ઇલેક્ટ્રોન રચના એટલે પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી, પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કઈ કઈ રીતે થાય એની માટે 11 12 સાયન્સની અંદર આપણે ત્રણ નિયમો ભણવાના છે, પણ ધોરણ 9 ને આધારે 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના આપણે સમજવાની છે। ઇલેક્ટ્રોન ક્યાં ગોઠવાયેલા હોય, તો કે અત્યારે આપણે કક્ષાને મહત્વ આપવાનું છે, તો કે કક્ષામાં, તો કે કઈ રીતે ગોઠવાયેલા હોય આપણે 1 થી 20 તત્વો માટે યાદ રાખવાનું છે કે પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય, તો કે 2, બીજી ની અંદર 8, ત્રીજી ની અંદર 8, ચોથી ની અંદર 18 અને 32। આ માત્ર ને માત્ર 1 થી 20 તત્વો માટે છે, 2, 8, 8, 18 અને 32 આ રીતે ગોઠવણી કરવાની છે। નકર ખરેખર 2, 8, 18 અને 32 આવો ક્રમ આપડાવે કે પહેલી કક્ષા E, K, L, M અને N, અને પહેલાના જે આપણે ટોપિકમાં આપણે ભણી ગયા, N = 1 એટલે K, K ની અંદર 2 ઇલેક્ટ્રોન સમાય, N = 2 એટલે L, L ની અંદર 8 ઇલેક્ટ્રોન સમાય, N = 3 એટલે M, M ની અંદર 18 ઇલેક્ટ્રોન સમાય, N = 4 એટલે N, એની અંદર 32 ઇલેક્ટ્રોન સમાય। પણ 1 થી 20 તત્વો માટે તે આપણે ઇલેક્ટ્રોન રચનાની ગોઠવણી પહેલી કક્ષામાં 2, પછી 8, 8 અને 18 આ રીતે ગોઠવણી કરવાની છે, 2, 8, 8, 18 અને 32। હવે પહેલી કક્ષામાં વધુ વધુ 2 ઇલેક્ટ્રોન સમાશે, પહેલી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાઈ ગયા પછી ઇલેક્ટ્રોન કઈ કક્ષકમાં દાખલ થશે, તો કે બીજી કક્ષામાં, બીજી કક્ષામાં વધુ વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાશે, તો કે 8, પછી એમાં 8 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા પછી કઈ કક્ષામાં, તો કે ત્રીજી કક્ષામાં, એની અંદર કેટલા ઇલેક્ટ્રોન સમાશે, 8। હવે આપણે પહેલા તત્વથી આપણે હમણાં તત્વના પરમાણુ ક્રમાંકની વ્યાખ્યા આપી હતી, પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંકને ઝેડ વડે દર્શાવાય, પરમાણુ કેન્દ્રમાં રહેલા, પરમાણુ કેન્દ્રમાં રહેલા
प्रोटॉन की संख्या ने ते तत्वों परमाणु क्रमांक जेड कहे छे। હવે પરમાણુ કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને હવે તમે યુવિધ્ય ભીણા કે ઇલેક્ટ્રોનની સંખ્યાને પણ ઇલેક્ટ્રોનની સંખ્યા ક્યારે વાપરવાની તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને તે તત્વનો પરમાણુ ક્રમાંક કહે છે। તટસ્થ પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય। તટસ્થ પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી હોય? સમાન। આપણને ખબર છે કે પ્રોટોન 20 ભારની દ્રષ્ટિએ ધન છે, ઇલેક્ટ્રોન ઋણ 20 ભારની દ્રષ્ટિએ કેવો છે? ઋણ। એટલે તટસ્થ પરમાણુ છે, તટસ્થ પરમાણુ કોને કહેવાય કે જેની એમાંથી ઇલેક્ટ્રોન ગુમાય હોય તે નહીં હોય ને ઇલેક્ટ્રોન મેળવે તે નહીં હોય, પરમાણુ કેવો પરમાણુ હોય? તટસ્થ પરમાણુ। તટસ્થ પરમાણુની અંદર પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી હોય? તો કે સરખી હોય। તો પરમાણુ ક્રમાંકની અહીં તમને બે વ્યાખ્યા આપી જુદી જુદી, એક પરમાણુ કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને પરમાણુ ક્રમાંક કહેવાય, એક તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને તે તત્વનો પરમાણુ ક્રમાંક કહે છે। તો આપણે 1 થી 20 તત્વો ભણવાના છે। તો પહેલો આપણે પરમાણુ ક્રમાંક તત્વ અને એની ઇલેક્ટ્રોન રચના ચોંદો અમુદો છે એની સંયોજકતા એની પછી આપણે ચર્ચા કરી। પણ પહેલા પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંક એક ધરાવતું તત્વ કયું છે? તો કે હાઇડ્રોજન। હાઇડ્રોજનની સંખ્યા સંજ્ઞા છે H। પરમાણુ ક્રમાંક બે કયું તત્વ છે? તો કે હિલિયમ, આની સંજ્ઞા છે A છે। પરમાણુ ક્રમાંક ત્રણ ધરાવતું તત્વ કયું છે? તો કે લિથિયમ, એની સંજ્ઞા Li। પરમાણુ ક્રમાંક ચાર ધરાવતું તત્વ કયું છે? તો કે બેરિલિયમ, એની સંજ્ઞા B। પરમાણુ ક્રમાંક પાંચ ધરાવતું તત્વ કયું છે? તો કે બોરોન, એની સંજ્ઞા કઈ છે? તો કે બી। પરમાણુ ક્રમાંક છ ધરાવતું તત્વ કયું છે? તો કે કાર્બન, એની સંજ્ઞા તો કે સી। પરમાણુ ક્રમાંક સાત ધરાવતું તત્વ કયું છે? તો કે નાઇટ્રોજન, નાઇટ્રોજનની સંજ્ઞા કઈ છે? તો કે એન। પરમાણુ ક્રમાંક તત્વ અને ઇલેક્ટ્રોન રચના, પરમાણુ ક્રમાંક આઠ ધરાવતું તત્વ કયું છે? તો કે ઓક્સિજન, ઓક્સિજનની સંજ્ઞા કઈ છે? તો કે ઓ। પરમાણુ ક્રમાંક નવ ધરાવતું તત્વ કયું છે? તો કે ફ્લોરિન, ફ્લોરિનની સંજ્ઞા શું છે? તો કે એમ। પરમાણુ ક્રમાંક દસ ધરાવતું તત્વ કયું છે? તો કે નિયોન, નિયોનની સંજ્ઞા કઈ છે? તો કે એની। પરમાણુ ક્રમાંક 11 ધરાવતું તત્વ કયું છે? તો કે સોડિયમ, સંજ્ઞા એની। પરમાણુ ક્રમાંક 12 ધરાવતું તત્વ કયું છે? તો કે મેગ્નેશિયમ, સંજ્ઞા તો કે એમજી। પરમાણુ ક્રમાંક 13 ધરાવતું તત્વ કયું છે? તો કે એલ્યુમિનિયમ, સંજ્ઞા એએન। પરમાણુ ક્રમાંક 14 ધરાવતું તત્વ કયું છે? તો કે સિલિકોન, સંજ્ઞા એચ। અત્યારે જે આપણે 14 લેખા 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના ભણવાની છે, તો પરમાણુ ક્રમાંક કેમ થાય કે લિથિયમનો પરમાણુ ક્રમાંક 3, એનો મતલબ શું થાય? તો કે લિથિયમ પાસે 3 પ્રોટોન અને 3 ઇલેક્ટ્રોન આવેલા છે। લિથિયમ પાસે 3 પ્રોટોન અને 3 ઇલેક્ટ્રોન આવેલા છે। ન્યુટ્રોનની સંખ્યા 3 અથવા 3 કરતા વધારે હોઈ શકે। બોરોનનો પરમાણુ ક્રમાંક 5, આનો મીનિંગ શું થાય? તો કે બોરોન પાસે 5 પ્રોટોન અને 5 ઇલેક્ટ્રોન આવેલા છે, ન્યુટ્રોનની સંખ્યા અલગ અલગ હોઈ શકે। નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો કે 7, તો આનો મીનિંગ શું થાય? તો કે નાઇટ્રોજન પાસે 7 ઇલેક્ટ્રોન અને 7 પ્રોટોન આવેલા છે। મેગ્નેશિયમ, મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12 કેમ? તો કે મેગ્નેશિયમ પાસે 12 પ્રોટોન અને 12 ઇલેક્ટ્રોન આવેલા છે, એટલે મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12, કારણ કે તત્વના પરમાણુ કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને તે તત્વ પરમાણુ ક્રમાંક કહે છે। એલ્યુમિનિયમ, એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક 13 કેમ? તો કે એલ્યુમિનિયમ પાસે 13 પ્રોટોન અને 13 ઇલેક્ટ્રોન આવેલા છે। આ પરમાણુ ક્રમાંક વિશે વાતચીત કરી। હવે ઇલેક્ટ્રોન રચના, ઇલેક્ટ્રોન કક્ષામાં કઈ રીતે દાખલ થાય છે? પહેલા 2, પછી 8, 8, 18 અને 32।
તેનો કોઈ પણ ઇલેક્ટ્રોન આપણે કોઈ પણ તત્વ માટે દાખલ કરી તો પેલી પેલી કક્ષામાં દાખલ કરવાનો પેલી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાઈ ગયા પછી બીજી કક્ષાની વાત કરવાની બીજી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાઈ ગયા પછી આપણે ત્રીજી કક્ષાની વાતચીત કરવાની હવે હાઇડ્રોજન હાઇડ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 1 પેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 પણ હાઇડ્રોજન પાસે કેટલા છે તો કે 1 તો આની ઇલેક્ટ્રોન સંખ્યા આવશે 1 તમને તો આમાં તો 2 સમાય પણ હાઇડ્રોજન પાસે જ નથી તો આપણે ક્યાંથી લાવશું બીજું હીલિયમ હીલિયમ બીજા નંબરનું છે એની પાસે 2 ઇલેક્ટ્રોન હોય પેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 હીલિયમ પાસે કેટલા છે તો કે 2 એટલે 2 ત્રીજું લિથિયમ લિથિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 3 લિથિયમ પાસે કેટલા પ્રોટોન છે તો કે 3 લિથિયમ પાસે 3 ઇલેક્ટ્રોન છે તો આપણે ઇલેક્ટ્રોન કઈ રીતે દાખલ કરવાનું છે તો કે પહેલામાં 2 પણ લિથિયમ પાસે કેટલા છે 3 તો પહેલામાં 2 દાખલ કરશું પહેલામાં તો બધું બધું કેટલા સમાન છે તો કે 2 તો લિથિયમ પાસે કેટલા છે તો કે 3 તો પછી બીજી કક્ષાની અંદર દાખલ થશે 1 ઇલેક્ટ્રોન લિથિયમ પાસે 3 ઇલેક્ટ્રોન છે એમાં 2 ઇલેક્ટ્રોન પહેલી કક્ષાની અંદર દાખલ થઈ ગયા પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન દાખલ થયા પછી 1 ઇલેક્ટ્રોન જે વધે એ બીજી કક્ષામાં દાખલ થાય પણ બીજી કક્ષામાં તો 8 ઇલેક્ટ્રોન સમાય પણ લિથિયમ પાસે તો 1 જ ઇલેક્ટ્રોન પડ્યો છે તો શું આવશે ઇલેક્ટ્રોન્સ ના 2 અને 1 બોરોન માટે વાતચીત કરી બોરોન કેટલા નંબરનું તત્વ છે તો કે 5મા નંબરનું તત્વ બોરોન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 5 એની ઇલેક્ટ્રોન રચના મારે લખવી તો પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન સમાય બોરોન પાસે કેટલા છે તો કે 5 પહેલામાં કેટલા દાખલ કર્યા 2 વિધા કેટલા તો કે વિધા 3 બીજીમાં કેટલા સમાય 8 પણ બોરોન પાસે કેટલા વિધા 3 2 અને 3 નાઇટ્રોજન માટે વાત કરવી હોય નાઇટ્રોજન કેટલા નંબરનું તત્વ છે તો કે 7મા નંબરનું નાઇટ્રોજન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 7 પણ પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય 2 નાઇટ્રોજનમાં પાસે કેટલા ઇલેક્ટ્રોન હતા 7 7માંથી 2 ઇલેક્ટ્રોન કઈ કક્ષામાં દાખલ કર્યા 2 વિધા કેટલા તો કે 5 પણ બીજીમાં કેટલા સમાય 8 તો શું આવશે 2 અને 5 કારણ કે નાઇટ્રોજન પાસે બીજા 5 જ ઇલેક્ટ્રોન વધે છે સોડિયમની વાત કરી સોડિયમ કેટલા નંબરનું તત્વ છે તો કે 11મા નંબરનું સોડિયમ કેટલા નંબરનું તત્વ છે 11મા નંબરનું તો સોડિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય તો કે 11 આપણે પહેલી કક્ષાથી ઇલેક્ટ્રોન ભરવાનું શરૂ કરવાનું પહેલામાં કેટલા સમાય તો કે 2 11માંથી 2 ભરાઈ ગયા 2 ઇલેક્ટ્રોન પહેલી કક્ષાની અંદર દાખલ છે આપશે કેટલા વધે તો કે 11માંથી 2 ઇલેક્ટ્રોન ગયા એટલે 9 વધે બીજીમાં કેટલા સમાય તો કે 8 પણ સોડિયમ પાસે કેટલા વિધા તો કે 9 તો બીજીમાં આપણે 9 નથી દાખલ કરવાના દાખલ કેટલા કરવાના છે તો કે 8 તો 2 અને 8 2 અને 8 એટલે કેટલા ઇલેક્ટ્રોન છે 10 સોડિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 11 તો ત્રીજો ઇલેક્ટ્રોન એક વિધો છે એક 11મો ઇલેક્ટ્રોન જે વિધો છે ત્રીજી કક્ષાની અંદર દાખલ થશે ત્રીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 8 પણ સોડિયમ પાસે કેટલા વિધા 1 2 8 અને 1 સિલિકોનની વાત કરીએ તો કે સિલિકોન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 14 સિલિકોન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે 14 પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય છે તો કે પહેલી કક્ષાની અંદર 2 ઇલેક્ટ્રોન સમાય 14 માંથી 2 સમાય ગયા વિધા કેટલા તો કે 12 બીજીમાં કેટલા સમાય તો કે બીજીમાં 8 બીજીમાં 8 સમાય હતા સિલિકોન પાસે કેટલા તો કે 14 પહેલીમાં 2 દાખલ છે બીજીમાં વધુ વધુ કેટલા દાખલ થઈ શકે તો કે બીજીમાં વધુ વધુ 8 જ ઇલેક્ટ્રોન દાખલ કરી શકાય તો 8 ઇલેક્ટ્રોન આપણે દાખલ કરી એટલે વધે કેટલા તો કે પહેલીમાં 2 બીજીમાં 8 10 દાખલ કર્યા સિલિકોન પાસે છે કેટલા તો કે 14 ઇલેક્ટ્રોન તો કે 2 8 ત્રીજીમાં કેટલા સમાય 8 પણ સિલિકોન પાસે વધા કેટલા તો કે 4 ઇલેક્ટ્રોન તો વિદ્યાર્થી મિત્રો બાકીના તત્વોની ઇલેક્ટ્રોન રચના તમે તમારી જાતે ફૂલફિલ કરજો તમે જાતે સમજો કે કઈ રીતે આવે બેરિલિયમની ઇલેક્ટ્રોન રચના કાર્બનની ઇલેક્ટ્રોન રચના ઓક્સિજન ક્લોરીન નિયોન મેગ્નેશિયમ અને હેલિયમ એટલે તમારે જાતે પ્રયત્ન કરજો અને હું આને સોલ્વ કરો કે બેરિલિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 4 પહેલીમાં કેટલા સમાય 2 વિધા કેટલા તો કે 2 કાર્બન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 6 પહેલીમાં કેટલા ઇલેક્ટ્રોન સમાય 2 વધે કેટલા તો કે 4 તો કે 2 અને 4 ઓક્સિજન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે 8 પહેલીમાં કેટલા સમાય 2 વધે કેટલા 6 તો કે 4 ફ્લોરિન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 9 પહેલીમાં કેટલા સમાય 2 વિધા કેટલા તો કે 7 નિયોન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે 10 પહેલી કક્ષામાં કેટલા સમાય 2 વિધા કેટલા 8 બીજામાં કેટલા સમાય તો કે 8 જ ઇલેક્ટ્રોન સમાય મેગ્નેશિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે કે મેગ્નેશિયમ પાસે 12 ઇલેક્ટ્રોન પહેલીમાં કેટલા સમાય 2 વિધા કેટલા તો કે 10
ત્રીજી માં કેટલા સમય 8 વેધા કેટલા 2 ત્રીજી માં કેટલા સમય 8 પણ આની પાસે કેટલા વેધા 2 એલ્યુમિનિયમ એલ્યુમિનિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે 13 પેલી માં દાખલ કેટલા કરાય તો કે 2 વધે કેટલા તો કે 11 બીજી માં કેટલા દાખલ થાય તો કે 8 2 અને 8 વેધા કેટલા તો કે 3 ત્રીજી માં કેટલા દાખલ થાય 8 પણ વધે કેટલા 3 કોઈ પણ તત્વની ઇલેક્ટ્રોન રચના આપણે લખીએ એટલે પહેલી કક્ષાથી શરૂ કરવાની પહેલી કક્ષા ઇલેક્ટ્રોનથી ભરાઈ જાય એટલે બીજી કક્ષાનો વર્ગ બીજા કક્ષાના ઇલેક્ટ્રોનથી ભરાઈ જાય ત્રીજી કક્ષાનો વર્ગ ત્રીજી કક્ષા ઇલેક્ટ્રોનથી ભરાઈ જાય એટલે ચોથી કક્ષાનો વર્ગ હવે આપણે 15 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના જોઈ આપણે સૌ સુધી ભણ્યા 15 નું 15 નું કયું તત્વ છે તો કે ફોસ્ફરસ ફોસ્ફરસ ની સંજ્ઞા કઈ છે તો કે બી 16 નું સલ્ફર સલ્ફર ની સંજ્ઞા એ છે 17 નું ક્લોરિન ક્લોરિન ની સંજ્ઞા સીએલ 18 નું આર્ગોન આર્ગોન ની સંજ્ઞા એઆર 19 નું પોટેશિયમ સંજ્ઞા કે 20 નું કેલ્શિયમ સંજ્ઞા સીઆર હવે આપણને ખ્યાલ છે પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 8 8 18 અને 32 આ રીતે યાદ રાખવાનું છે આપણે 20 તત્વો સુધી જ આ હશે બાકી આગળ યોગ્ય નથી હવે ક્લોરિન ક્લોરિન ની વાત કરતા હોય તો ક્લોરિન ક્લોરિન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 17 પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 17 માંથી 2 જ્યાં વેધા કેટલા તો કે 15 બીજી માં કેટલા સમાય તો કે 8 વેધા કેટલા ક્લોરિન ની પાસે કેટલા છે 17 17 માંથી કેટલા દાખલ કર્યા તો કે 2 અને 8 10 10 દાખલ કર્યા વેધા કેટલા 7 ત્રીજી માં કેટલા સમય 8 પણ ક્લોરિન પાસે કેટલા છે તો કે 7 પોટેશિયમ ની વાત કરી તો પોટેશિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 19 પહેલી કક્ષા ની અંદર કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 19 માંથી 2 ગયા કેટલા વધ્યા 17 બીજી માં કેટલા સમાય તો કે 8 બીજી માં 8 દાખલ કરી એટલે વધે કેટલા તો કે દાખલ કેટલા કર્યા 2 અને 8 એટલે 10 ઇલેક્ટ્રોન દાખલ કર્યા 19 માંથી 10 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા વધ્યા કેટલા તો કે 9 19 માંથી 10 ઇલેક્ટ્રોન દાખલ છે આપણે 9 ઇલેક્ટ્રોન વધ્યા બે કક્ષા ભરાઈ ગઈ બે કક્ષાનો વર્ગ ત્રીજી કક્ષાનો વર્ગ ત્રીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન સમાય 8 પણ પોટેશિયમ પાસે કેટલા વધ્યા તો કે 9 ઇલેક્ટ્રોન વધ્યા પણ આપણે દાખલ ત્રીજી માં વધુ વધુ કેટલા કરીએ કે 8 જ કરીએ કે તો આમાં 8 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા પછી હજી પોટેશિયમ પાસે એક ઇલેક્ટ્રોન વધ્યો તો ચોથી કક્ષાની અંદર દાખલ થાય તો ચોથી કક્ષાની અંદર કેટલા સમય તો કે 18 પણ પોટેશિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન વધ્યા 1 તો 1 કેલ્શિયમ કેટલા નંબરનું તત્વ છે 20 માં નંબરનું અને ઇલેક્ટ્રોન રચના લખી 20 માં નંબરની પહેલી કક્ષામાં કેટલા દાખલ થાય તો કે 2 વેધા કેટલા તો કે 18 બીજી માં કેટલા દાખલ થાય તો કે 8 વેધા કેટલા 20 માંથી 10 ભરાઈ ગયા વેધા 10 ત્રીજી માં પહેલી ની બીજી ભરાઈ ગઈ પછી કોનો વારો ત્રીજી માં કેટલા ઇલેક્ટ્રોન સમાય 8 પોટેશિયમ પાસે કેલ્શિયમ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે 10 2 અને 8 દાખલ છે પછી વેધા કેટલા તો કે 10 તો કે ત્રીજી માં આપણે 10 લખી નાખી તો ન આવે તો કે નહીં ત્રીજી માં વધુ વધુ કેટલા ઇલેક્ટ્રોન દાખલ કરવાના છે 8 ત્રીજી માં વધુ વધુ કેટલા દાખલ કરવાના છે 8 8 જ ઇલેક્ટ્રોન સમાય તો કેલ્શિયમ પાસે હતા કેટલા 20 20 માંથી કેટલા દાખલ કર્યા તો કે 18 તો હવે વધારાના બે ઇલેક્ટ્રોન ચોથી કક્ષાની અંદર દાખલ થાય ફોસ્ફરસ ફોસ્ફરસ કેટલા નંબરનું તત્વ છે તો કે 15 માં નંબરનું એની પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય તો કે 15 ફોસ્ફરસ ના પેલા બે ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં દાખલ થાય 13 વેધા બીજી કક્ષામાં કેટલા દાખલ થાય 8 2 ને 8 ભરી દીધા 10 ભર્યા વેધા કેટલા તો કે 5 ત્રીજી માં કેટલા દાખલ થાય 8 પણ ફોસ્ફરસ પાસે કેટલા છે તો કે 5 આપણે ખાસ યાદ રાખવાનું છે ફોસ્ફરસ પાસે 15 ઇલેક્ટ્રોન હોય તો અહીં 15 જ ઇલેક્ટ્રોન થવું જોઈએ 14 દે દે નહીં 16 દે અહીંયા 2 ને 8 10 10 ને 5 15 ક્લોરિન પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 17 2 ને 8 10 10 ને 7 17 વધારે ઓછો ઇલેક્ટ્રોન દાખલ થવો જોઈએ નહીં અને ઇલેક્ટ્રોન ભરવાનો ક્રમ આ ફિક્સ છે સલ્ફર કેટલા નંબરનું તત્વ છે તો કે 16 માં નંબરનું પહેલા ની અંદર કેટલા ઇલેક્ટ્રોન સમાય તો કે 2 બીજી ની અંદર કેટલા સમાય તો કે 8 16 માંથી 10 ઇલેક્ટ્રોન દાખલ કર્યા વેધા કેટલા 16 ત્રીજી માં કેટલા સમાય તો કે 8 પણ આની પાસે કેટલા પડ્યા 6 ઇલેક્ટ્રોન 18 નું કયું તત્વ છે તો કે આર્ગોન આર્ગોન ની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 18 પેલી ની અંદર કેટલા દાખલ થાય તો કે 2 બીજી ની અંદર કેટલા દાખલ થાય તો કે બીજા ની અંદર થાય 8 કુલ કેટલા આર્ગોન ઇલેક્ટ્રોન ની ગોઠવણી કરી તો કે 10 ઇલેક્ટ્રોન ની ગોઠવણી કરી
विधा कितना 8 तीजी मां कितना दाखल करते 8 आर्गन पास विधा कितना तो 8 बी 8 हमें 8 तो विद्यार्थी मित्रों 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના આ સામાન્ય ઇલેક્ટ્રોન રચના તમને આવડતી હોવી જો અને આ સામાન્ય ઇલેક્ટ્રોન રચનાને આધારે 1 થી 20 તત્વો આપણે ખૂબ સારી રીતે સમજવાના છે હવે ઓક્સિજનનું તમને એમ કે ઓક્સિજનનું બંધારણ તો આપણે બે ત્રણ તત્વો પછી બીજી તમારી જાતે તમે પ્રેક્ટિસ કરજો ઓક્સિજનનું પરમાણુ બંધારણ તો ઓક્સિજનનું પરમાણુ ક્રમાંક તો કે ઓક્સિજનનું પરમાણુ ક્રમાંક કેટલો છે તો કે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક છે 8 અને ઇલેક્ટ્રોન રચના તો કે ઓક્સિજન ની ઇલેક્ટ્રોન રચના શું થાય તો કે પહેલામાં 2 અને બીજામાં 6 2 8 8 18 અને 32 હવે પરમાણુ બંધારણ આપણે દોરવાનું છે તો પરમાણુ બંધારણની અંદર શું આવેલું તો કે પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ પરમાણુ કેન્દ્ર સિવાયના ભાગને શું કહેવાય તો કે કક્ષા કહેવાય તો કે ઓક્સિજન પાસે કેટલી કક્ષા છે તો કે 1 અને 2 પહેલી કક્ષાની પહેલા ઓક્સિજન પાસે 8 પ્રોટોન પરમાણુ ક્રમાંક 8 છે 8 પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યા હું દર્શાવતો નથી 8 તો હોઈ શકે 8 કરતા વધારે તે હોઈ શકે 8 પ્રોટોન તો ઠીક છે 8 ઇલેક્ટ્રોન પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવેલા છે તો કે 2 આ 1 અને 2 ઇલેક્ટ્રોન બીજીમાં કેટલા ઇલેક્ટ્રોન આવેલા છે 6 1 2 3 4 5 અને 6 આ ઓક્સિજનનું પરમાણુ બંધારણ બીજું તત્વ આપણે લઈએ ક્લોરીન ક્લોરીન ક્લોરીનનો પરમાણુ ક્રમાંક શું છે તો કે ક્લોરીનનો પરમાણુ ક્રમાંક 17 છે ક્લોરીનનો પરમાણુ ક્રમાંક કેટલો છે 17 અને ઇલેક્ટ્રોન રચના આપણે લખી તો કે ક્લોરીનની ઇલેક્ટ્રોન રચના શું થાય તો કે 2 8 અને 7 2 8 8 18 અને 32 પરમાણુ હવે પરમાણુ પાસે શું આવેલું તો કે પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્રની આસપાસ શું આવેલું તો કે કક્ષા આવેલી કક્ષા કેવું છે તો કે વર્તુળાકાર માર્ગ છે કક્ષાની અંદર શું આવેલા હોય તો કે કક્ષાની અંદર ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હોય કેવી રીતે તો કે વર્તુળાકાર માર્ગ પર હવે પરમાણુ કેન્દ્રની અંદર શું આવેલું તો કે પ્રોટોન અને ન્યુટ્રોન કેટલા પ્રોટોન આવેલા હોય તો કે 17 પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યા વધારે હોશી હોઈ શકે કે ન્યુટ્રોનની સંખ્યા દર્શાવતો નથી ઇલેક્ટ્રોન પહેલામાં કેટલા ઇલેક્ટ્રોન છે તો કે 2 બીજામાં કેટલા છે 8 1 2 3 4 5 છ સાત અને આઠ ત્રીજામાં કેટલા છે સાત એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત આ ક્લોરીનનું પરમાણુ બંધારણ તમને હિલિયમ મૂકે કે ભાઈ હિલિયમનું પરમાણુ બંધારણ દો હિલિયમ હિલિયમની સંજ્ઞા તો કે એ છે હિલિયમનો પરમાણુ ક્રમાંક કેટલો છે તો કે હિલિયમનો પરમાણુ ક્રમાંક 2 છે હિલિયમનો પરમાણુ ક્રમાંક કેટલો છે 2 એની ઇલેક્ટ્રોન રચના તો કે ઇલેક્ટ્રોન રચના શું થાય તો કે પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન સમાય તો એની પાસે બે ઇલેક્ટ્રોન છે એટલે બે પરમાણુમાં શું આવેલું તો કે પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ પરમાણુ કેન્દ્ર સિવાયના ભાગને શું કહેવાય તો કે વર્તુળાકાર માર્ગ છે જ્યાં ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતા હોય આ વર્તુળાકાર માર્ગને કક્ષા કહે છે તો પરમાણુ કેન્દ્રની અંદર શું આવેલા હોય તો કે ધનભારિત પ્રોટોન કેટલા હશે તો કે બે ન્યુટ્રોનની સંખ્યા ઓછી બધી હોઈ શકે ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે તો ઇલેક્ટ્રોનની સંખ્યા 2 તો બે ઇલેક્ટ્રોન હવે તમને એવું પૂછે કે પોટેશિયમ નું પરમાણુ બંધારણ દોરો પોટેશિયમ પોટેશિયમ ની સંજ્ઞા શું છે તો કે કે પોટેશિયમ કેટલા નંબરનું તત્વ છે તો કે પોટેશિયમ છે 19મા નંબરનું તત્વ છે એની ઇલેક્ટ્રોન રચના આપણને પૂછે ઇલેક્ટ્રોન રચના શું છે તો કે 2 8 8 અને 1 કોકવાની નથી તમને શીખવાડી કેવી રીતે ઇલેક્ટ્રોન રચના આવે 2 8 8 18 અને 32 પ્રમાણે પરમાણુ બંધારણ દોરવું હોય તો એની અંદર શું આવેલું હોય તો કે ભાઈ કેન્દ્ર આવેલું હોય કેન્દ્રની અંદર શું આવેલું તો કે પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા હોય પહેલી કક્ષા બીજી કક્ષા ત્રીજી કક્ષા પોટેશિયમની આસપાસ ચાર કક્ષા આવેલી લીધી ચોથી કક્ષા કેન્દ્રમાં શું આવેલું હોય તો કે પ્રોટોન આવેલા હોય કેટલા પ્રોટોન હશે તો કે 11 પ્રોટોન ન્યુટ્રોન અહીં આવેલા હોય પણ ન્યુટ્રોન ની સંખ્યા અલગ અલગ હોય શકે 19 તો હોય 19 કરતા વધારે હોય શકે ઇલેક્ટ્રોન કેટલામાં કેટલા ઇલેક્ટ્રોન આવશે તો કે 2 1 અને 2 બીજે માં કેટલા હશે તો કે 8 1 2 3 4 5 6 7 અને 8
तीजी मां कितना छे तो तीजी महिना 1 2 3 4 5 6 7 અને 8 तीजी मां चौथी मां कितना छे तो के 1 तो पोटेशियम નું પરમાણુ બંધારણ તો વિદ્યાર્થી મિત્રો તમને ચાર પરમાણુ ઓક્સિજન ક્લોરીન હીલિયમ અને પોટેશિયમ નું એક્ઝામ્પલ દ્વારા ચાર તત્વોના તમને પરમાણુ બંધારણ દોરીને આપ્યા બાકીના 16 તત્વોના પરમાણુ બંધારણ તમારે વ્યવસ્થિત રીતે દોરવાના છે કેન્દ્રની અંદર પ્રોટોનની સંખ્યા ફિક્સ છે જે પરમાણુ ક્રમાંક છે એટલે પ્રોટોનની સંખ્યા છે ન્યુટ્રોનની સંખ્યા એટલી અથવા તો એના કરતા વધારે છે ઓછી હશે નહીં એક હાઇડ્રોજન એવું તત્વ હશે કે જેના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે હાઇડ્રોજનના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી સૌથી હલકામાં હલકું તત્વ હોય રડી વજનની દ્રષ્ટિએ સૌથી હલકામાં હલકું તત્વ હોય તો તે હાઇડ્રોજન છે હાઇડ્રોજનના કેન્દ્રમાં ન્યુટ્રોન હોતા નથી એટલે હાઇડ્રોજન સિવાયના કોઈ પણ તત્વની આપણે વાત કરતે હોય એના બધાના પરમાણુ કેન્દ્રમાં ન્યુટ્રોન આવેલા છે તો અહીંયા તમને 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના મેં તમને સમજાવ્યું કે 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના કઈ રીતથી દોરવી કઈ રીતથી લખવી ઇલેક્ટ્રોનનો ભરવાનો ક્રમ કેવો છે કક્ષામાં ઇલેક્ટ્રોનની ગોઠવણી 2 8 8 18 અને 32 1 થી 20 તત્વો માટે વેલિડ છે બાકી વેલિડ નથી આ ઇલેક્ટ્રોન રચના 1 થી 20 તત્વો માટે જ આપણે આવી રીતે લખી શકીએ બાકી કોઈ તત્વો માટે આવી રીતે ઇલેક્ટ્રોન રચના લખી શકતા નથી તમને એના પરમાણુ બંધારણ કઈ રીતથી દોરવા પરમાણુની અંદર શું આવે તો કે પરમાણુ કેન્દ્ર અને પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ પરમાણુ કેન્દ્ર સિવાયનો ભાગ શું છે તો કે વર્તુળાકાર માર્ગ એને કક્ષા કહેવાય જ્યાં ઇલેક્ટ્રોન વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરતું હોય આવા કક્ષા કેટલે આવેલ શક્તિ સ્તરો આપણે ચાર શક્તિ સ્તરોની વાત છે તેની કે એમ નિયમ અને એમ આ એટલી બાબતો મુખ્ય તમે છે આપણને ખ્યાલ હોવો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આજે તમને 1 થી 20 તત્વોની ઇલેક્ટ્રોન રચના પરમાણુ બંધારણ પરમાણુ બંધારણ પરમાણુ કેન્દ્રમાં શું આવેલું છે પરમાણુ કેન્દ્રમાં શું આવેલું છે પરમાણુ કેન્દ્રની આસપાસ શું આવેલું છે તે 1 થી 20 તત્વો સુધીની ઇલેક્ટ્રોન રચના અને 1 થી 20 તત્વોના પરમાણુ ના પરમાણુ બંધારણ દોરતા તમને શીખવાડ્યા હવે પછીના પીડીઆર ની અંદર આપણે સંયોજકતા વિશે વાતચીત કરવાની છે ખૂબ એટલે ખૂબ અગત્યનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો જેમ બને એમ વ્યવસ્થિત રીતે તમે તૈયાર કરજો ગોખવાનો પ્રયત્ન નહીં કરતા સમજવાનો પ્રયત્ન કરજો 11 12 સાયન્સ ની અંદર ખૂબ એટલે ખૂબ તમને ઉપયોગી થાય તેવો ટોપિક છે અમારા વિડીયો લેક્ચર જોવા બદલ ખૂબ ખૂબ આભાર ધન્યવાદ